નંબર 5 ડોક્યુમેન્ટમાં સ્પેલિંગ અને ગ્રામર ચકાસવા. સ્પેલિંગ અને ગ્રામર બરાબર. તો ડોક્યુમેન્ટમાં સ્પેલિંગ તથા ગ્રામરની ભૂલો ચકાસવી હોય તો તેના માટે કોનો ઉપયોગ થાય છે? સ્પેલિંગ અને ગ્રામર. આપણે કોઈપણ ડોક્યુમેન્ટમાં કોઈપણ લખાણ લખતા હોઈએ બરાબર, તો આપણે ઘણી વખત સ્પેલિંગોમાં શું થાય છે? ભૂલ થાય છે. ઘણી જગ્યાએ ઘણા સ્પેલિંગો લખતા હોય તો તેની નીચે એ ભૂલો ચકાસવા માટે ડોક્યુમેન્ટમાં સ્પેલિંગ અને ગ્રામરનો ઉપયોગ થાય છે. તો તેના માટે સૌથી પહેલાં ધ ટાઈગર ડોક્યુમેન્ટ ખોલો. ફકરાના અંતે ક્લિક કરો અને નીચેની લીટીઓ ટાઈપ કરો. સો ઇટ કેન હન્ટેડ એનિમલ્સ ઇઝીલી ટાઈગર્સ આર ફાઉન્ડ ઇન ધ જંગલ્સ ઓફ બેંગાલ. આપણે આ લીટી શું કરવાની છે? ધ ટાઈગરમાં ફકરામાં નીચે ટાઈપ કરવાની છે. હન્ટેડ શબ્દનો નીચે તમે લીલી રેખા જોઈ શકશો બરાબર. તે ગ્રામરની શું દર્શાવે છે? ભૂલ દર્શાવે છે. ટાઈગર શબ્દની નીચે લાલ રેખા દેખાય છે, તે પણ સ્પેલિંગની શું બતાવે છે? ભૂલ બતાવે છે મિત્રો. હવે આપણે ડોક્યુમેન્ટમાં સ્પેલિંગ અને ગ્રામરની ચકાસીએ અને ભૂલો સુધારીએ. એટલે કે આપણે જ્યારે ફકરો લખતા હોઈએ ત્યારે આપણા જે સ્પેલિંગમાં ભૂલ હોય ત્યાં આપણને શું બતાવે છે? નીચે લાઈન બતાવે છે. યાદ રાખો, જ્યાં કર્સર હશે ત્યાંથી વર્ડ ડોક્યુમેન્ટની ચકાસણી શરૂ કરશે. આથી જો તમારે સમગ્ર ડોક્યુમેન્ટ ચકાસવો હોય તો શીર્ષકની શરૂઆત પર ક્લિક કરો. ડોક્યુમેન્ટની શરૂઆત પર શીર્ષક ધ ટાઈગર પહેલાં ક્લિક કરો. ટાઇટલ બાર પર સ્પેલિંગ એન્ડ ગ્રામર પર ક્લિક કરો. રિવ્યૂ ટેબ પર ક્લિક કરો તો તમને નીચેની રિબન જોવા મળશે. પ્રૂફિંગ ગ્રુપમાં સ્પેલિંગ એન્ડ ગ્રામર પર ક્લિક કરો બરાબર મિત્રો. તો આપણે શું કરવાનું? ડોક્યુમેન્ટ આપણે ધ ટાઈગરમાં લખી નાખ્યું, પછી સ્પેલિંગ અને ગ્રામર પર શું કરવાનું? ટાઇટલ બાર પર ક્લિક કરવાનું. તો વર્ડ સ્પેલિંગ અને ગ્રામરની ચકાસણી શરૂ કરે છે અને જેવી કોઈ ભૂલ પકડાય કે તરત જ તે વાક્ય શું થાય છે? હાઇલાઇટ થાય છે અને તમને સ્પેલિંગ અને ગ્રામર ડાયલોગ બોક્સ જોવા મળે છે. જ્યારે તમે આ પ્રૂફિંગ ગ્રુપમાં સ્પેલિંગ અને ગ્રામર પર ક્લિક કરશો એટલે અંદર શું થશે? ચકાસણી થશે અને તમારી જે સ્પેલિંગની ભૂલ હશે તે શું થાય છે? પકડાય છે. જો તમારા સ્પેલિંગની ભૂલ હશે તો તમને આવું શું જોવા મળશે? ડાયલોગ બોક્સ જોવા મળશે. સ્પેલિંગ અને ગ્રામર ડાયલોગ બોક્સમાં ઉપરનું ટેક્સ્ટ બોક્સ ભૂલ દર્શાવે છે બરાબર. હન્ટેડ એ શું છે? ખોટું છે. જ્યારે નીચેનું ટેક્સ્ટ બોક્સ ભૂલ સુધાર માટેના સૂચનો દર્શાવે છે. એટલે કે હન્ટ સાચું ક્રિયાપદ રૂપ છે. યાદ રાખો, સ્પેલિંગ અને ગ્રામર ડાયલોગ્સ બોક્સમાં જ્યારે વ્યાકરણની ભૂલ હોય છે ત્યારે જો તમે સૂચન સાથે સંમત હો અને વાક્યમાં ભૂલ સુધારવા ઈચ્છતા હો તો ચેન્જ બટન પર ક્લિક કરો તો વર્ડ ભૂલ સુધારી દેશે બરાબર. આપણે એ જે સ્પેલિંગ અને ગ્રામરમાં આપણે ભૂલ સાથે સંમત હોઈએ તો આપણે ચેન્જ બટન પર ક્લિક કરીશું તો આપણી વર્ડમાં જે આપણી ભૂલ હશે તે શું થશે? સુધરી જશે. જો તમે ભૂલ કે સૂચન શું છે તે સમજી ન શકો તો એક્સપ્લેન બટન પર ક્લિક કરો તો વર્ડ વ્યાકરણના નિયમો સમજાવશે. આપણે કંઈ પણ લખાણ લખ્યું હોય અને આપણે ખબર ના પડતી હોય કે આપણી ભૂલ એ જે આપ્યું છે એમાં આપણને શું કહેવા માગે છે, તો આપણે એક્સપ્લેન બટન પર ક્લિક કરીશું તો તે જે આપણી ભૂલ હશે એના નિયમો આપણને સમજાવશે. જો તમે ચાલુ વાક્યમાં કોઈ સુધારો કર્યા વિના સ્પેલિંગ અને ગ્રામરની ચકાસણી ચાલુ રાખવા માંગતા હોય તો નેક્સ્ટ સેન્ટેન્સ પર ક્લિક કરો. જો તમે ચાલુ વાક્યમાં ભૂલ સુધારવા ન માંગતા હો તો ઇગ્નોર વન્સ પર ક્લિક કરો. વર્ડ ચાલુ વાક્યમાંની ભૂલ અવગણશે, પણ જો તમે ડોક્યુમેન્ટમાં તે ભૂલ ફરી આવતી હશે તો તે દર્શાવશે. જો તમે સમગ્ર ડોક્યુમેન્ટમાં ભૂલ સુધારવા ન માંગતા હો તો ઇગ્નોર રૂલ પર ક્લિક કરો. વર્ડ સમગ્ર ડોક્યુમેન્ટમાંથી ભૂલ શું કરશે? અવગણશે બરાબર. આપણે સમગ્ર ડોક્યુમેન્ટમાંથી ભૂલ સુધારવા ના માંગતી હોય તો આપણે આપેલા છે તેમાં ઇગ્નોર રૂલ પર ક્લિક કરીશું તો તે ડોક્યુમેન્ટની ભૂલ શું થશે? અવગણશે. સૂચના સાથે આપણે સંમત છીએ, આથી આપણે ચેન્જ બટન પર ક્લિક કરીશું. એટલે આપણે જે છે આપણી ભૂલ સુધારવા માંગીએ છીએ તો આપણે કયા બટન પર ક્લિક કરીશું? ચેન્જ બટન પર. એટલે હન્ટેડ શબ્દ છે એ શેમાં ફેરવાઈ જશે? હન્ટમાં બદલાઈ જશે અને ડાયલોગ્સ બોક્સ ડોક્યુમેન્ટની આગામી ભૂલ દર્શાવશે બરાબર. તો જુઓ, ધ ટાઈગર્સ આર ફાઉન્ડ ઇન ધ જંગલ્સ ઓફ બેંગાલ બરાબર. હવે જુઓ, સ્પેલિંગ અને ગ્રામર ડાયલોગ્સ બોક્સમાં ઉપરનું ટેક્સ્ટ જે છે એ બોક્સ ભૂલ દર્શાવે છે. એટલે કે ટાઈગર્સ જે છે એના સ્પેલિંગમાં ભૂલ છે બરાબર. જુઓ, અહીંયા ટાઈગર્સનો સ્પેલિંગ કેવો છે? ખોટું. તો આપણને કેવું લાઈન બતાવ્યું? રેડ લાઈન બતાવે છે. જ્યારે નીચેનું ટેક્સ્ટ બોક્સ ઘણા સૂચનો દર્શાવે છે જેમાંથી ટાઈગર્સ એ ડિફોલ્ટ સૂચન હાઇલાઇટ થયેલું છે.
યાદ રાખો, સ્પેલિંગ અને ગ્રામર ડાયલોગ્સ બોક્સમાં જ્યારે કોઈ સ્પેલિંગની ભૂલ હોય ત્યારે જો તમે ચાલુ વાક્યમાં સ્પેલિંગ સુધારવા ઈચ્છો તો ચેન્જ બટન પર ક્લિક કરો. ડોક્યુમેન્ટમાં જ્યાં જ્યાં ખોટો શબ્દ આવતો હોય ત્યાં ત્યાં બધે જ સ્પેલિંગ સુધારવા ઈચ્છો તો ચેન્જ ઓલ પર ક્લિક કરો. બરાબર, આપણે જ્યારે લખતા હોઈએ અને ચાલુ જ વાક્ય હોય ને આપણે સ્પેલિંગ સુધારવું હોય તો આપણે ચેન્જ બટન પર ક્લિક કરવાનું. પરંતુ આપણે આખું ડોક્યુમેન્ટ લખ્યું હોય અને જ્યાં જ્યાં ખોટા શબ્દો હોય એ બધા જ સ્પેલિંગ સુધારવા હોય તો આપણે ચેન્જ ઓલ પર ક્લિક કરવાનું. જો તમે ઈચ્છો કે વર્ડ એની આપમેળે સુધારે તમારા ટાઈપ કરવા મુજબ તો ઓટો કરેક્ટ પર આપણે ક્લિક કરી દેવાનું. જો તમે ચાલુ ડોક્યુમેન્ટમાં વાક્યમાં સ્પેલિંગ સુધારવા ઈચ્છતા ના હો તો આપણે ઇગ્નોર વન્સ પર ક્લિક કરો. વર્ડ ચાલુ ડોક્યુમેન્ટમાં સ્પેલિંગની શું કરશે? અવગણશે, પણ ડોક્યુમેન્ટ ફરી આવતી રીતે ભૂલ દર્શાવે છે. એટલે આપણે ચાલુ વાક્ય હોય એમાં આપણે સ્પેલિંગ સુધારવા ના ઈચ્છતા હોય તો આપણે તેને શું કરવાનું? ઇગ્નોર કરવાનું. પરંતુ સ્પેલિંગ ફરીથી આપણે જો લખીશું અને તેમાં જે ભૂલ હશે તો તે આપણને બતાવશે. જો તમે સમગ્ર ડોક્યુમેન્ટમાં સ્પેલિંગ સુધારવા ન ઈચ્છતા હો તો ઇગ્નોર ઓલ પર ક્લિક કરો. વર્ડ સમગ્ર ડોક્યુમેન્ટની સ્પેલિંગની અવગણના કરશે. જો તમે શબ્દકોશમાં કોઈ શબ્દ ઉમેરવા ઈચ્છતા હો તો એડ ટુ ડિક્શનરી પર ક્લિક કરો. આ રીતે વર્ડ તે ચોક્કસ શબ્દની સ્પેલિંગ ભૂલ તરીકે કદી નહીં દર્શાવે. આપણે ડિફોલ્ટ સૂચન સાથે સંમત છીએ, આથી ચેન્જ બટન પર ક્લિક કરો. ટાઈગર્સ શબ્દ ટાઈગર્સમાં બદલાશે અને તમને નીચેનું ડાયલોગ્સ બોક્સ મળશે. બરાબર, આપણે જે ડિફોલ્ટ ચેન્જ બટન પર ક્લિક કર્યું તો આપણે ટાઈગર્સનો સ્પેલિંગ શું લખ્યો તો TIGRES એટલે કે ભૂલ હતી. તેના બદલે આપણને શું બતાવશે? TIGERS. તો તમને નીચેનું ડાયલોગ્સ બોક્સ બતાવશે ધ સ્પેલિંગ એન્ડ ગ્રામર ચેક ઇઝ કમ્પ્લીટ. એટલે આપણું જે સ્પેલિંગનો જે ગ્રામરમાં જે ભૂલ હતી એ શું થઈ ગઈ છે? કમ્પ્લીટ થઈ ગઈ છે. પછી ઓકે બટન બતાવશે તો ઓકે બટન પર ક્લિક કરો તો ડાયલોગ્સ બોક્સ શું થઈ જશે? બંધ થઈ જશે. અને ડોક્યુમેન્ટમાં કરેલા ફેરફારો સેવ કરવા માટે ટાઇટલ બાર પર સેવ પર ક્લિક કરો. ડોક્યુમેન્ટ બંધ કરવા માટે ટાઇટલ બાર પર ક્લોઝ ઉપર ક્લિક કરો. એટલે કે આમાં આપણે કોઈ પણ ડોક્યુમેન્ટ લખતા હોઈએ વર્ડમાં અને આપણે જો ભૂલો સુધારવી હોય સ્પેલિંગ અને ગ્રામરની તો તેના માટે સ્પેલિંગ અને ગ્રામરનો ઉપયોગ થાય છે. ક્યારેક સમગ્ર ડોક્યુમેન્ટ માટે તમે સ્પેલિંગ અને ગ્રામર ચલાવવા ન પણ ઈચ્છો એવા સંજોગોમાં તમે જે તે શબ્દ પર રાઇટ ક્લિક કરીને પણ ભૂલ સુધારી શકો છો. બરાબર, આપણે લખતા હોઈએ અને આપણે સ્પેલિંગ અને ગ્રામરનો ઉપયોગ ના કરવો હોય તો આપણે રાઇટ ક્લિક કરીને પણ તે ભૂલ સુધારી શકીએ છીએ. એટલે કે હન્ટેડ શબ્દની ઉપર માઉસ પોઇન્ટર મૂકો અને રાઇટ ક્લિક કરવાની. બરાબર, તો તમને એક મેનુ જોવા મળશે. આપણું ભૂલ હોય ત્યાં આપણે એની પર રાઇટ ક્લિક કરીશું તો આપણને આવું શું જોવા મળશે? મેનુ જોવા મળશે. હવે ત્યાં મેનુ પર હન્ટ ઉપર આપણે શું કરીશું? ક્લિક કરો તો ડોક્યુમેન્ટમાં તે શબ્દમાં સુધારો થઈ જશે. તો જ્યાં હન્ટેડ હતું ત્યાં હન્ટ થઈ જશે. હવે ટાઈગર શબ્દ પર રાઇટ ક્લિક કરો તો તમને એક મેનુ જોવા મળશે. આપણું ટાઈગર્સમાં રેડ લાઇન બતાવતા હોય તો આપણે ત્યાં રાઇટ ક્લિક કરીશું એની પર તો આપણને જુઓ અહીંયા આ રીતે ટાઈગર્સના સ્પેલિંગ બતાવશે. બરાબર, તો આમાંથી કયો સાચો છે? આપેલ ફર્સ્ટ નંબરનો. તો ત્યાં આપણે મેનુ પર ટાઈગર્સ પર ક્લિક કરો તો ડોક્યુમેન્ટમાં શબ્દમાં સુધારો થઈ જશે. એટલે કે આપણે સ્પેલિંગ અને ગ્રામરમાં ના જવું હોય તો આપણે રાઇટ ક્લિક કરીએ તો ત્યાં બાજુમાં તમને એક મેનુ જોવા મળશે અને એમાંથી જે સાચો શબ્દ હોય તેની પર ક્લિક કરીશું તો આપણા શબ્દમાં શું થઈ જશે? સુધારો થઈ જશે. હવે નંબર 6, પેજ નંબર, તારીખ અને સમય વગેરે ઉમેરવા. બરાબર, આપણે પેજનો નંબર, તારીખ અને સમય ઉમેરવો હોય તો નંબર 1 પેજ નંબર. ડોક્યુમેન્ટમાં પેજના નંબર ઉમેરવા હોય, આપણે 1 નંબર, 2 નંબર, 3 નંબર એવી રીતે પેજના નંબર ઉમેરવા હોય તો કોનો ઉપયોગ થાય છે? પેજ નંબરનો. ડેટ અને ટાઈમ, ડોક્યુમેન્ટમાં તારીખ અથવા તો સમય બંને ઉમેરવી હોય તો ડોક્યુમેન્ટમાં ડેટ એન્ડ ટાઈમનો ઉપયોગ થાય છે. ડ્રોપ કેપ, ફકરાની શરૂઆતનો મોટો કેપિટલ અક્ષર રચવા. બરાબર મિત્રો, આપણે મોટા મોટા મેગેઝીનો બધું આવે છે એમાં ઘણી વખત ફર્સ્ટ લેટર કેપિટલ અને મોટા અક્ષરમાં હોય છે અને પછી બાજુનું લખાણ આમ તમને બતાવે છે. તો એના માટે આપણે કોનો ઉપયોગ થાય છે? ડ્રોપ કેપનો. એના પછી છે વર્ડ કાઉન્ટ, ડોક્યુમેન્ટમાં શબ્દો, અક્ષરો, લીટીઓ અને ફકરાની સંખ્યા શોધવા માટે કોનો ઉપયોગ થાય છે? વર્ડ કાઉન્ટનો ઉપયોગ થાય છે. આપણા ડોક્યુમેન્ટમાં અલગ અલગ શબ્દો હોય, અક્ષરો હોય, લીટીઓ હોય અને ફકરા હોય, એમાં આપણે કોઈ પણ સંખ્યા શોધવી હોય તો તેના માટે વર્ડ કાઉન્ટનો ઉપયોગ થાય છે. ધ ટાઈગર ડોક્યુમેન્ટ ખોલો. પેજની ઉપરના ભાગમાં પ્રથમ આપણે પેજ નંબર ઉમેરીશું. નંબર 2, મેનુ બાર પર ઇન્સર્ટ ટેબ પર ક્લિક કરો તો તમને નીચેની રિબન જોવા મળશે. નંબર 3,
હેડર એન્ડ ફૂટર ગ્રુપમાં પેજ નંબર પર ક્લિક કરો તો તમને એક ડ્રોપડાઉન મેનુ જોવા મળશે. તે તમારા ડોક્યુમેન્ટમાં પેજ નંબર ઉમેરવા માટે વિવિધ વિકલ્પો છે. પેજની ઉપર, પેજની નીચે, એટલે કે હેડર એન્ડ ફૂટરથી આપણે પેજની ઉપર અને નીચે આપણે સુધારા વધારા કરવા હોય તો કરી શકીએ છીએ. યાદ રાખો, હેડર એ પેજના ઉપરનો ભાગ છે અને ફૂટર એ પેજના નીચેનો ભાગ છે. પેજના હેડર અને ફૂટરમાં તમે પેજ નંબર, તારીખ અને સમય વગેરે શું કરી શકો છો? ઉમેરી શકો છો. હવે જુઓ, આપણે આ ફકરો લખેલો છે. હવે જુઓ, તમને અહીંયા જમણી સાઈડ પેજ નંબર બતાવ્યું. તો હવે એમાં આપણને એની પર પેજ નંબર પર ક્લિક કરીશું તો એની અંદર આપણને ટોપ ઓફ પેજ, બોટમ ઓફ પેજ, પેજ માર્જિન, કરંટ પોઝિશન, ફોર્મેટ પેજ નંબર્સ અને રિમૂવ પેજ નંબર્સ આ બધા બતાવે છે. હવે નંબર 4, આ મેનુ પર ટોપ ઓફ પેજ પર પોઈન્ટ પર ક્લિક કરો તો તમને એક સબ મેનુ બતાવશે. બરાબર, એમાં આપણે સૌથી ફર્સ્ટ પેજ નંબર પર ક્લિક કરીશું તો આ મેનુ ખુલશે. એમાં આપણે સૌથી પહેલાં ટોપ ઓફ પેજ ઉપર ક્લિક કરીશું તો આપણને આ શું બતાવશે? એક સબ મેનુ જોવા મળે છે. તેમાં નંબર 1, નંબર 2, નંબર 3 એમ 3 બતાવે છે. હવે નંબર સ્ટાઇલ પસંદ કરવા માટે તમે સબ મેનુ પર આવેલા વિવિધ વિકલ્પો જોઈ શકો છો. આ સબ મેનુ પર પ્લાન નંબર 3 પર ક્લિક કરો. પેજની ઉપર જમણી બાજુના ખૂણા પર પેજ નંબર દેખાશે અને હેડર વિભાગ ટપકાવાળી રેખાથી શું થશે? અલગ પડશે. શું થશે? અહીંયા જુઓ, આ તમને ઉપર ટપકાવાળું દેખાય છે એટલે કે હેડર ભાગ જે છે ઉપરનો એ શું થશે? આપણે ટપકાવાળું દેખાશે. અને અહીંયા જો એરો કરીને 1 બતાવ્યું. આપણો પેજ નંબર કયો થયો? નંબર 1, પહેલું પેજ નંબર બતાવે છે. અહીંયા આપણને પેજનો નંબર બતાવે છે અને અહીંયા આપણને આ હેડર એટલે કે આ ટકો બતાવી એને શું કહેવાય? તેની હેડર. હવે હેડર દૂર કરવા માટે ક્લોઝ હેડર એન્ડ ફૂટર પર ક્લિક કરો અને જુઓ કે ડોક્યુમેન્ટમાં પેજ નંબર કેવો દેખાય છે. હવે આપણે ડોક્યુમેન્ટમાં તારીખ અને સમય બંને ઉમેરીશું. લખાણના અંતે ક્લિક કરો અને 2 લીટી જેટલી જગ્યા છોડવા 2 વાર એન્ટર કી દબાવો. ત્યાં કર્સર તમને ઝબકતું જોઈ શકશો. ઇન્સર્ટ ટેબ પર ક્લિક કરો તો તમને નીચેની રિબન જોવા મળશે. ટેક્સ્ટ ગ્રુપમાં ડેટ એન્ડ ટાઈમ પર ક્લિક કરો. તારીખ અને સમયના વિવિધ ફોર્મેટ સાથેનું તમને ડેટ એન્ડ ટાઈમ ડાયલોગ્સ બોક્સ જોવા મળશે. બરાબર, આપણે ડેટ એન્ડ ટાઈમ જે છે એની ઉપર જો અહીંયા તમને બતાવ્યું છે ત્યાં ક્લિક કરીશું તો આપણને આ બધા અલગ અલગ પ્રકારના ડેટ એન્ડ ટાઈમના ડાયલોગ્સ બોક્સ જોવા મળશે. તમારી પસંદગીના ફોર્મેટ પર ક્લિક કરો અને પછી ઓકે બટન પર ક્લિક કરો. ડાયલોગ્સ બોક્સ બંધ થઈ જશે અને જ્યાં કર્સર હતું ત્યાં પસંદ કરેલા ફોર્મેટમાં તારીખ દેખાશે. એટલે આમાંથી આપણને જે તારીખ પસંદ હોય જેની પર આપણે ક્લિક કરીને ઓકે આપીશું તો આપણને તે ફોર્મેટમાં તે જોવા મળશે. જુઓ, અહીંયા આપણે ડેટ એન્ડ ટાઈમ ઉપર ક્લિક કરીને 20/12/2003 ઉપર ક્લિક કરેલું છે અને પછી ઓકે બટન પર ક્લિક કરીને આપ્યું તો જુઓ, અહીંયા ફકરાની નીચે 20 ડિસેમ્બર 2013 બતાવે છે. તો આપણને ડેટ એન્ડ ટાઈમ અહીંયા જોવા મળે છે. તારીખ પસંદ કરો અને હોમ ટેબ ઉપર ક્લિક કરો. પેરેગ્રાફ ગ્રુપમાં અલાઇન ટેક્સ્ટ રાઇટ પર ક્લિક કરો તો તારીખ પેજની જમણી તરફ ખસશે. એટલે કે પેરેગ્રાફ ગ્રુપમાં આપણે અલાઇન ટેક્સ્ટ રાઇટ પર ક્લિક કરીશું તો તારીખ ક્યાં જશે? પેજની જમણી બાજુ. હાઇલાઇટ દૂર કરવા ટેક્સ્ટ એરિયામાં કોઈપણ જગ્યાએ ક્લિક કરો. હવે ફકરાની શરૂઆતનો અક્ષર ટી પસંદ કરો. બરાબર, આપણે સૌથી પહેલો અક્ષર જે છે એ શું પસંદ કર્યું? ટી પસંદ કરીશું. ફકરાનું સૌથી પહેલું. ઇન્સર્ટ ટેબ ઉપર ક્લિક કરો. જો તમને અહીંયા ઉપર ઇન્સર્ટ બતાવેલું છે, આ ઇન્સર્ટ મેનુ બારમાં ઇન્સર્ટ મેનુ પર ક્લિક કરીશું તો આપણને નીચેની રિબન જોવા મળશે. ટેક્સ્ટ ગ્રુપમાં ડ્રોપ કેપ પર ક્લિક કરો તો તમને એક નાનું ડ્રોપડાઉન મેનુ જોવા મળશે. બરાબર, હવે આપણે ઇન્સર્ટ મેનુ પર ક્લિક કરીશું તો રિબનમાં આપણને આ જોવા મળશે. એની અંદર આપણે ડ્રોપ કેપ ઉપર શું કરવાનું છે? ક્લિક કરીશું તો આપણને આ અલગ અલગ મેનુ જોવા મળશે. હવે આ મેનુ પર દરેક વિકલ્પ પર માઉસ પોઇન્ટર લઈ જાઓ અને જુઓ કે પસંદ કરેલો અક્ષર કેવો દેખાય છે. અહીંયા તમને અલગ અલગ પ્રકારના બતાવ્યા છે, એમાંથી તમારે જે પસંદ આવે એ દરેક અલગ અલગ ઉપર લઈ જાઓ અને કેવું જોવા મળે છે માઉસ પોઇન્ટર લઈ જઈને તે તમે જુઓ. ડ્રોપડાઉન પર ક્લિક કરો તો ડ્રોપડાઉન મેનુ બંધ થશે અને તમે ટી ફરતે શું છે? સિલેક્શન બોક્સ છે. બરાબર, આ તમને આવું આ ટપકાવાળું ચોરસ દેખાય છે, આને શું કહેવાય? ટી ફરતે સિલેક્શન બોક્સ. તો તમને જુઓ ડ્રોપડાઉન પર લઈ જશો તો આવું જોવા મળે છે. તે અક્ષરની સાઇઝમાં વધારો
કે ઘટાડો કરવા માટે તમે સિલેક્શન બોક્સ પરના સાઇઝિંગ હોલ્ડરનો ઉપયોગ પણ કરી શકો છો. આ સાઇઝિંગ હોલ્ડર આને કહેવાય, આસપાસ ટપકાવાળું હોય એને કહેવાય, અહીંયા વચ્ચે એને કહેવાય સાઇઝિંગ હેન્ડલ. એનાથી આપણે અક્ષરને નાનો કે મોટો ખેંચી કે સાઇઝ વધારી કે ઘટાડી શકાય છે. સિલેક્શન બોક્સ દૂર કરવું હોય તો ટેક્સ્ટ એરિયામાં આપણે માઉસ પોઇન્ટરને કોઈ પણ જગ્યાએ શું કરવાનું, ક્લિક કરવાનું અને જુઓ કે તે અક્ષર કેવો દેખાય છે. આપણે જેટલી સાઇઝ રાખવી હોય એ પ્રમાણે આપણે ખેંચીને અને ક્લિક રાખી દેવાની ને પછી ગમે તે જગ્યાએ ક્લિક કરીશું તો આપણે જોવાનું કે ટી અક્ષર કેવો દેખાય છે. હવે આપણે ડોક્યુમેન્ટના શબ્દોની સંખ્યા ગણીએ. રિવ્યૂ ટેબ ઉપર ક્લિક કરીએ તો તમને નીચેની રિબન જોવા મળશે. પ્રૂફિંગ ગ્રુપમાં વર્ડ કાઉન્ટ ઉપર ક્લિક કરો તો તમને શબ્દો, લીટીઓ, અક્ષરો વગેરેની માહિતી ધરાવતું એક ડાયલોગ્સ બોક્સ જોવા મળે છે. બરાબર, એટલે કે આપણે પ્રૂફિંગ ગ્રુપમાં વર્ડ કાઉન્ટ ઉપર ક્લિક કરીશું તો આપણને શબ્દો, લીટીઓ, અક્ષરો વગેરેની માહિતી ધરાવતું એક શું જોવા મળે છે, ડાયલોગ્સ બોક્સ જોવા મળે છે. એમાં કેટલા પેજીસ છે, કેટલા વર્ડ્સ લખ્યા આપણે, કેટલા કેરેક્ટર છે, કેટલા કેરેક્ટર સ્પેસવાળા છે, કેટલા સ્પેસ વગરના છે, લાઇન્સ કેટલી છે, આ બધું આપણને જોવા મળે છે. ડાયલોગ્સ બોક્સ બંધ કરવા માટે ક્લોઝ બટન પર ક્લિક કરો. ડોક્યુમેન્ટમાં કરેલા ફેરફારો સેવ કરવા માટે ટાઇટલ બાર પર સેવ ઉપર ક્લિક કરો અને ડોક્યુમેન્ટને બંધ કરવા માટે ટાઇટલ બાર પર ક્લોઝ ઉપર ક્લિક કરો. બરાબર મિત્રો, તો આપણે ફર્સ્ટ અક્ષર જે છે એને નાનો મોટો કરવો હોય તો એના માટે આપણે ડ્રોપ કેપનો ઉપયોગ કરીએ છીએ. તે ઉપરાંત આપણે ડેટ એન્ડ ટાઈમ દ્વારા આપણે તારીખ અને સમય પણ મૂકી શકીએ છીએ અને હેડર અને ફૂટરનો પણ ઉપયોગ કરી શકીએ છીએ.